હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે ગ્રેવી વાળું ગુંદાનું શાક બનાવશું। તો તે માટેની સામગ્રી જોઈ લઈએ। એક બાઉલ ગુંદા, ગ્રેવી બનાવવા માટે ટમેટા, કાંદા, મસાલો બનાવવા માટે ગાંઠિયા, ચીંગ, મગજતરી, તલ, કાજુ, દ્રાક્ષ, તેલ વઘાર માટે, રાઈ, જીરું, બાદિયા, લવિંગ, તજ અને હિંગ, મસાલા ધાણા જીરું, મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને ગરમ મસાલો, લીલું લસણ, લીલા મરચાં, આદુ અને સૂકું લસણ, લીંબુ, ધાણા। હવે આપણે ગુંદા બાફી લેશું। તો આવી રીતે એક ગુંદાને લઈને આવી રીતે આમ તોડી લેવાનું, પછી બે અલગ કરી લેવાનું, આવી રીતે બે ભાગ કરી લેવાના। હવે ગરમ પાણીમાં બાફવા મૂકી દેશું। ગરમ પાણી મેં મૂકી દીધું છે, તો આપણે એમાં 1 ચમચી મીઠું એડ કરી દઈશું। ગુંદાને ગરમ પાણીમાં ઉકાળવાથી એની સીગાશ બધી અલગ પડી જાય। 5 મિનિટ ઉકાળશું ગરમ પાણીમાં। ગુંદા ગરમ પાણીમાં ઉકળે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લઈશું। ચીંગના દાણા, ગાંઠિયા, મગજતરી, તલ, પાંચ મિનિટ થઈ ગઈ છે, સારી રીતે ઉકળી ગયા છે, તમે જોઈ શકો છો। શીકાશ જરાય બિલકુલ નથી। તો હવે આપણે ગુંદાનું શાક બનાવવા માટે ગ્રેવી વઘારી લઈશું। હવે આપણે શાક વઘારી લઈશું, તો તેલ એડ કરી દઈશું। તેલ ગરમ થાય એટલે રાઈ, તજ, લવિંગ, બાદિયા, જીરું, હિંગ એડ કરી દઈશું, કાંદા, આદુ, લસણ, લીલું લસણ, લીલા મરચાં બધું એડ કરી દઈશું। હવે થોડીક વાર ચડવા દઈ, 5 મિનિટ ગોલ્ડન કલરનું થઈ જાય પછી આપણે કાંદાની ગ્રેવી એડ કરી, પછી ટમેટાની ગ્રેવી એડ કરશું। 5 મિનિટ થઈ ગઈ છે, તો કાંદાની ગ્રેવી ગોલ્ડન કલરની થઈ ગઈ છે, તો હવે આપણે ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું। સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું। હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, આપણે આ મગજતરી, ચીંગના દાણા અને ગાંઠિયા એની આપણે મસાલો બનાવ્યો છે એ એડ કરી દઈશું। હવે 5 મિનિટ આપણે ચડવા દઈએ,
પછી ગુંદા એડ કરી દઈશું. ગ્રેવી સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે 1 ચમચી ખાંડ એડ કરી દઈશું. કાજુ, લીલા દ્રાક્ષ અને આ ગુંદા આપણે બાફીને અલગ કર્યા હતા ને, જો ચીગાસ ઠા મૂકી નથી ગુંદામાં. હવે આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. હવે આપણે 5 મિનિટ માટે ઢાંકીને સડવા દઈશું, પછી ચેક કરી લેવાનું. હવે શાક આપણે ચેક કરી લઈશું. જો તમે જોઈ શકો છો સારી રીતે બની ગયું છે. હવે આપણે 1 લીંબુનો રસ એડ કરી દઈશું. ધાણા એડ કરી દઈશું. આજની મારી રસોઈ તમને ગમી હોય તો મારી રસોઈને શેર કરો, લાઈક કરો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરો કે જેથી તમને ખબર પડે કે મારી નવી રસોઈ આવી ગઈ છે ને તમે જોઈ શકો છો. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ગુંદાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો શાક, રોટલા, કાંદા, મરચાં, ગોળ, પાપડ અને છાશ જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો હવે જમી લઈએ.